તમારી ચટણીનો કલર બીજે દિવસે બદલાઈ જાય છે, તમારી ચટણી ટેસ્ટી નથી બનતી, તો આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી ચટણી કેવી રીતે બનાવશો અને એનો કલર કેવી રીતે જળવાઈ જાય એના વિશે જોશો। તો આ ચટણી બનાવવા માટે આપણે એક બાઉલની અંદર એકદમ ચિલ્ડ વોટર લઈ લીધું છે, સાથે એની અંદર થોડાક બરફના ટુકડા નાખી દીધા છે। હવે અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, જેની છાલ ઉતારી લીધી છે। આની અંદર તીખાશ માટે આપણે 3 લીલા મરચાં લીધા છે। અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો। સાથે 8 થી 9 કળી આપણે લસણની લીધી છે। હવે ચટણીનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીં ફુદીનાના પાનનો ઉપયોગ કર્યો છે, તો 15 નંગ જેટલા આપણે ફુદીનાના પાન લીધા છે, જે તાજા અને કૂણા છે। તો પુદીનાના પાનની ડાળીઓનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત પાનનો જ ઉપયોગ કરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર જે ચટણી છે કડવી બને છે। હવે આની અંદર આપણે 1.5 મુઠ્ઠી ભરીને આપણે કોથમીર નાખીશું। તો કોથમીરને હંમેશા જ્યારે પણ લો ત્યારે એને ડાળી સાથે લેવાનો, એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। તો કોથમીરને મેં 2 થી 3 પાણીથી ધોઈ લીધી હતી, જેથી એના અંદરની ધૂળ માટી જતી રહે। બેઝિકલી આપણે જે શાકભાજી યુઝ કરવાના છે એને પલાળીને લેશું। આમ કરવાથી બધા શાકભાજી છે એ ઠંડા પાણીમાં એકદમ ઠંડા થઈ જશે। જ્યારે આપણે મિક્સરમાં એને પીસશું ને તો મિક્સરની હીટને કારણે એ પોતાનો કલર નહીં બદલે અને એનો કલર જાળવી રાખશે। હવે આની અંદર હું ચટણીને બાઇન્ડિંગ આપવા માટે સિંગદાણાનો ઉપયોગ કરી રહી છું। તો કાચા સિંગદાણા છે જે 2.5 ટેબલસ્પૂન જેટલા છે। તો તમે આની જગ્યાએ સેવનો પણ ઉપયોગ કરી શકો છો, પણ સેવ આ સમયે ન નાખવી, પીસતી વખતે નાખવી। હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટને આપણે 20 થી 25 મિનિટ સુધી પલળવા માટે મૂકી દઈશું। એટલે બરફ સારો એવો નાખો ને ચિલ્ડ વોટર લેશો તો 20 થી 25 મિનિટ સુધી વાંધો નથી આવતો। 20 થી 25 મિનિટ પછી તમે જોશો ને તો બધા શાકભાજી થોડા કડક થઈ ચૂક્યા હશે અને ઠંડા થઈ ચૂક્યા હશે। તો અહીં આ બધાને પલળતા 25 મિનિટનો સમય થઈ ચૂક્યો છે। તો હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટને આપણે મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે જેમાં આપણે મસાલાઓ પીસતા હોય છે એમાં પીસીશું। તમે ઈચ્છો તો નાનું ચટણી જાર પર લઈ શકો છો, કારણ કે અત્યારે ચટણીની ક્વોન્ટિટી વધારે છે એટલે હું આમાં પીસી રહી છું। તો બધા જ વેજીટેબલ્સને આવી રીતે પાણી નિતારીને આપણે કાઢવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। અહીં બધી જ વસ્તુ આપણે નાખી દીધી છે। જે આદુનો મોટો ટુકડો હતો ને એને આપણે થોડાક કટ કરી લઈશું, જેથી આરામથી પીસાઈ જાય, એનો મોટો ટુકડો ન રહે। તો અહીં બધી જ સામગ્રીઓ આપણે નાખી દીધી છે। હવે થોડાક મસાલાઓ આપણે કરી લઈશું, જેથી ચટણીનો સ્વાદ સારો આવે। તો સૌપ્રથમ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું। આની અંદર આપણે કાળા મીઠાનો સંચળનો ઉપયોગ કરવાના છે, એટલે મીઠું સાચવીને નાખવું। અત્યારે 1/2 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખેલું છે, સાથે આપણે નાખીશું 2 ટીસ્પૂન જેટલી ખાંડ। ખાંડ અહીં બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે નાખી છે, આનાથી ચટણી આપણી બિલકુલ પણ મીઠી નહીં બને। અને અડધા લીંબુનો રસ જરૂરથી નીચોવીને નાખવાનો છે, જે ચટણીને પ્રિઝર્વ કરવા માટે ખૂબ જ અગત્યનું છે। આ ચટણીને તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને એનો કલર પણ ચેન્જ નહીં થાય। અહીં અડધા લીંબુનો આપણે રસ નાખી દીધો છે। ત્યારબાદ આપણે સંચળ નાખીશું। તો 1/2 ટીસ્પૂન જેટલો મેં સંચળ નાખ્યો છે। અને હવે આને પીસતી વખતે સહેલાઈ રહે તે માટે કરીને આપણે આની અંદર બરફના ટુકડા નાખીશું। તો બરફના ટુકડા અચૂકથી નાખવાના। સાથે આપણે થોડીક ચટણી પાતળી કરવા માટે પાણીનો ઉપયોગ કરી રહ્યા છીએ। તો લગભગ 3 થી 4 ટેબલસ્પૂન જેટલું હું પાણી નાખીશ। જો તમે સેન્ડવિચની ચટણી બનાવતા હો તો એઝ ઇટ ઇઝ જ પીસજો, કારણ કે સેન્ડવિચની ચટણી થોડીક ઘાટી હોય છે। તો અત્યારે હું ભજીયા માટે બનાવી રહી છું એટલે હું થોડીક પાતળી રાખીશ। 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને આપણે એને પીસી લીધી છે। હવે ચટણીનો ટેસ્ટ વધારવા માટે મેં ટોપરાના ખમણનો ઉપયોગ કર્યો છે। તો 2.5 ટેબલસ્પૂન જેટલું ટોપરાનું ખમણ નાખીને ફરી પાછી આપણે ચટણીને અહીં પીસી લીધી છે। હવે ચટણીનો કલર મેન્ટેન કરવા માટે છેલ્લે આપણે 2 ટેબલસ્પૂન જેટલું કાચું તેલ નાખીશું। આપણી ચટણી છે એ હવાના કોન્ટેક્ટમાં આવતા ઓક્સિડેશનની પ્રક્રિયા કરે છે, જેના કારણે આપણી ચટણી છે એ બીજે દિવસે કાળી થતી હોય છે। તો તેલ નાખવાથી આ જે ઓક્સિડેશનની પ્રક્રિયા છે એ નથી થતી, જેના કારણે ચટણીનો કલર જળવાઈ રહે છે। ફરી પાછું આપણે એકવાર મિક્સર જારને ફેરવી લીધું છે। તો તમે જોઈ શકો છો કેટલો સરસ લીલો ચટકદાર કલર આવ્યો છે। તો આ ચટણીને તમે એરટાઇટ કન્ટેનરમાં અઠવાડિયા સુધી ફ્રીજમાં સાચવી શકો છો અને યુઝ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો। મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો। બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે। હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ।